स्थापना क्या रही थी तो के सर्वोच्च अदालत की स्थापना 28 जनवरी 1950 खास ध्यान रखो मित्रों 28 जनवरी 1950 अपने अनु नजीक नो दिवस कयो सेलिब्रेट करिए छे कयो उजाइए छे हां 26 की जनवरी छे हमणा नजीक मां જ આવી રહ્યો છે આવવાનો છે ને બરાબર તો આ 26 જાન્યુઆરી 1950 કે જેને આપણે કહીએ છીએ ઇન્ડિપેન્ડન્સ ડે તો આ દિવસના બીજા દિવસે 26 પછી 27 અને 28 એટલે કે ત્રીજા દિવસે આપણા સર્વોચ્ચ અદાલતની સ્થાપના કરવામાં આવી હતી ત્યાર પછી જો એટલે કેવા કામ કરે છે સર્વોચ્ચ અદાલત છે એ કેવા કેવા કામ કરે છે તો કે નાગરિક નાગરિક વચ્ચે કેવા વિવાદો નાગરિક અને નાગરિક દેશનો કોઈ પણ નાગરિક છે એને બીજા નાગરિક વચ્ચેનો કોઈ વિવાદ છે તો એ નાગરિક અને સરકાર વચ્ચેનો ત્યાર પછી રાજ્ય રાજ્ય વચ્ચેના કોઈ સ્ટેટ બંને હોય ઓર આપણા દેશના તો એના વચ્ચેના વિવાદો છે એ પણ ઉકેલવાનું કામ કરે છે અને રાજ્યો તેમજ એની સાથે કેન્દ્રનો જો કોઈ વિવાદ હોય તો પણ સર્વોચ્ચ અદાલત છે એ આ તમામ વિવાદો ઉકેલવાનું કાર્ય કરે છે ત્યાર પછી જુઓ હવે નર્મદા બચાવો આંદોલનનો આપણે એક કેસ છે આખો નર્મદા બચાવો આંદોલન આપણે જે નદી તમે ભણાઈ મોટા ભાગના લોકોએ જોઈ હશે નર્મદા નદી બરાબર છે અને એ નર્મદા નદી છે એના ઉપર બંધ જે બાંધેલો છે એની ઊંચાઈ વધારવાની હતી એ વખતે ગુજરાતના લોકો છે એને શું કીધું હતું કે ઊંચાઈ વધારવાના સંમત હતા ને જ્યારે મધ્યપ્રદેશના લોકો છે એ એના વિરુદ્ધ કેસ કરેલો હતો તો આ કેસ આખો જે છે આપણે સમજીએ ચલો નર્મદા નદી પર નળાગામ ખાતે જળાશયના બંધની ઊંચાઈ 110 મીટર થી વધે નહીં તે માટે મધ્યપ્રદેશ તથા પર્યાવરણનું જતન કરતી સ્વૈચ્છિક સંસ્થાએ તેમની સામે વિરોધ દર્શાવ્યો હતો જેણે શું કીધું કે આ બંધ છે નર્મદા નદી ઉપરનો જે ડેમ છે બંધ છે એની ઊંચાઈ 110 મીટર થી વધે નહીં જો એનાથી વધી જશે તો એનો વિરોધ હતો કોને મધ્યપ્રદેશને અને પર્યાવરણનું જે જતન કરે છે એવી સ્વૈચ્છિક સંસ્થાઓને તેઓના મતે આ બંધના બાંધકામથી ત્યાં રહેતા આદિવાસીઓને હટવું પડશે જો એને શું હતું મધ્યપ્રદેશ લોકો તેના લોકોએ શું કામ એનો વિરોધ કર્યો તો કે જો બંધની ઊંચાઈ વધારે તો પાણીનો વિસ્તાર છે એ વધુ જોઈએ ફેલાવો થાય બરાબર આગળ જતા તો ક્યાંક મધ્યપ્રદેશ આવી જાય છે બરાબર તો એ લોકોએ શું કીધું કે ત્યાં જે આદિવાસી રહે છે નદી કાંઠાના વિસ્તારમાં એ લોકોએ ત્યાંથી ખસવું પડશે બીજું શું થશે તો કે તેનાથી તેમના મૂળભૂત અધિકારનો ભંગ થશે એમનો જે અધિકાર છે ત્યાં વર્ષોથી ત્યાં રહે છે તો એનો જે અધિકાર છે એનો ભંગ થશે રાજ્યો વચ્ચેની તકરારનો નિવેડો લાવવા માટે 8 માર્ચ 2006 ના રોજ સર્વોચ્ચ અદાલતે ચુકાદો આપતા જણાવ્યું કે વધતી જતી વસ્તીને ધ્યાનમાં રાખી જો તો આ કેસ ચાલ્યો હતો અને પછી અંતે જે સર્વોચ્ચ અદાલત છે એમણે ચુકાદો આપ્યો કે વધતી જતી વસ્તીને ધ્યાનમાં રાખીને તો આ યોજના છે એ સજીવ સૃષ્ટિ અને એક વળી અગત્યની છે અને સરદાર સરોવર યોજનાને કારણે સજીવ સૃષ્ટિ અને પર્યાવરણમાં સુધારાત્મક ફેરફાર થવાની શક્યતા છે હવે ખાસ ધ્યાન રાખો કે ચુકાદો સર્વોચ્ચ અદાલતે શું આપ્યું તો કે આજે આપણી વસ્તી છે એ વધતી જાય છે એને જો ધ્યાનમાં લઈએ તો આ બંધની ઊંચાઈ વધારવાનો નિર્ણય છે એ કેવો છે ખૂબ અગત્યનો છે આ યોજનાથી ગુજરાત મધ્યપ્રદેશ અને રાજસ્થાનના ઘણા ભાગોમાં પાણી પહોંચાડી શકાશે અત્યારે આપણે જોઈએ છે નર્મદાનું પાણી છે એ ઠેર ઠેર આખા ગુજરાતમાં પછી રાજસ્થાનના અમુક વિસ્તારોમાં મધ્યપ્રદેશના વિસ્તારોમાં બરોબર ત્યાં પહોંચેલું છે પણ એ ક્યારે પહોંચ્યું તો કે નર્મદા બંધની ઊંચાઈ વધારી ત્યાર પછી અને તે વિસ્તારમાં રણને આગળ વધતું અટકાવી શકાશે જો રણ સુધી પણ આ પાણી પહોંચી ગયું છે આ યોજનાથી વિપરીત અસર પામનાર લોકોને ક્રમશઃ પુનઃવસન કરવામાં આવશે કે એવું કીધું ચુકાદામાં કે જે આદિવાસીઓ છે એને ત્યાંથી ખસવું પડશે તો એ લોકોને અન્ય જગ્યાએ રહેવા માટેની વ્યવસ્થા છે એ સરકાર દ્વારા કરી આપવામાં આવશે અને આ રીતે તેમના મૂળભૂત અધિકારોનો ભંગ થશે નહીં આવો ચુકાદો સર્વોચ્ચ અદાલતે આપેલો ત્યાર પછી જે ન્યાયતંત્ર છે એ સ્વતંત્ર કેમ હમણાં જ આપણે વાત કરી કે ન્યાયતંત્ર સ્વતંત્ર હોવું જોઈએ તો શું કામ એ તો કે ધારો કે એક તાકાતવાર વ્યક્તિએ તમારા પરિવારની જમીન પર કબજો કરી લીધો તાકાતવાર
વ્યક્તિ એટલે આપણે કહીને અત્યારે કે જે ગુંડાગર્દીઓ કરતા હોય એ લોકો જે છે એ શું કરે કે ધારો કે તમારી કોઈ જમીન છે એના ઉપર એને કબજો કરી લીધો અને તમે એક એવી વ્યવસ્થામાં રહો છો કે જ્યાં કોઈ વ્યક્તિ કોઈ ન્યાયાધીશ ને તેના પદ પરથી હટાવી શકે છે અથવા તેની બદલી કરાવી શકે છે તો જ્યારે તમે આ મામલાને અદાલતમાં લઈ જાઓ ને ત્યારે ન્યાયાધીશ પણ તેની હિમાયત કરતા જોવા મળે છે જો આપણે જેને કહીએ સાદી ભાષાની અંદર લાગો બરાબર છે તો અહીંયા કોઈ એવી તાકાતવાર વ્યક્તિ હોય કે જે તમારા જમીન ઉપર કબજો કરી લે છે અને પછી તમે કેસ દાખલ કરો તો એ ન્યાયાધીશ છે પણ એ એની ફેવરમાં હોય કારણ કે જો ન્યાયતંત્ર સ્વતંત્ર ન હોય તો તાકાતવાર વ્યક્તિનું ન્યાયાધીશ પર જો નિયંત્રણ રહે તો ન્યાયાધીશ સ્વતંત્ર રૂપે નિર્ણય લઈ શકે નહીં જો ન્યાયાધીશને પણ એવું હોય કે જે આ વ્યક્તિ છે એ મને કંઈક કરશે બરાબર એની પણ ત્યાં કંઈક આપણે કહીએ કે લાગવા કે એ ચાલતી હોય તો આપણને સ્વતંત્ર ટૂંકમાં સંતોષકારક આપણને નિર્ણય મળી શકે નહીં તો સ્વતંત્રતાનો આ અભાવ ન્યાયાધીશને એ વાત માટે મજબૂર કરી દે છે કે તે હંમેશા તાકાતવાર વ્યક્તિની તરફેણમાં જ ફેંસલો આપવો પડે છે આવું એને પછી હંમેશા માટે કરવું પડે અને જે ગુંડાઓ જેને આપણે કહીએ છીએ બરાબર એ લોકો છે એ પોતે એનું કામ વધારતા છે તો જેથી કરીને ન્યાયતંત્ર સ્વતંત્ર છે કે જે કાયદાનું પાલન કરાવે છે એની સાથે એને કંઈ લેવા દેવા નથી પરંતુ ભારતીય બંધારણ આ પ્રકારની દખલગીરી પસંદ કરતું નથી આથી આપણા બંધારણમાં ન્યાયતંત્રને કારોબારી તેમજ ધારાસભાથી અલગ જ રાખવામાં આવ્યું છે આથી એકવાર વડી અદાલત અને સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોની નિયુક્તિ થઈ ગયા પછી કોઈ ન્યાયાધીશને તેમના પદ પરથી હટાવવા ઘણા જ મુશ્કેલ હોય છે જો એમને પણ ન્યાયાધીશ હોય કે પેલા પદ પર હોય એને ત્યાંથી હટાવવા એ ખૂબ જ મુશ્કેલ ઘણી બધી અઘરી પ્રક્રિયા છે જો કોઈ વ્યક્તિને એમ લાગે કે તેના મૂળભૂત અધિકારોનું ઉલ્લંઘન થઈ રહ્યું છે તો તે અદાલતમાં જઈ શકે છે ત્યાર પછી જુઓ વિભિન્ન સ્તરની અદાલતો શું એકબીજા સાથે જોડાયેલી છે આ વિભિન્ન સ્તરની અદાલત છે એકબીજા સાથે જોડાયેલી છે ચલો જોઈએ જી હા આ વ્યવસ્થાને સમજવા માટે અપીલની વ્યવસ્થાને સમજીએ જો કોઈ વ્યક્તિને એવું લાગે કે નીચલી અદાલત દ્વારા આપવામાં આવેલો ચુકાદો યોગ્ય નથી તો એ ઉપલી અદાલતમાં જઈ શકે છે ત્યાં પણ યોગ્ય ન લાગે તો એનાથી પણ ઉપલી અદાલતમાં જઈ શકે છે ટૂંકમાં કોઈ પણ નાગરિક છે કોઈ પણ સંસ્થા છે એ કોઈ પણ અદાલતનો સહારો લઈ શકે છે ત્યાર પછી જોઈએ તો રાજ્યનું આરોગ્ય ખાતું પણ ખૂબ મોટી સંખ્યામાં ઉત્પન્ન થયેલા મચ્છરોનું હવે એક સરસ મજાનો એક આપણે આખો કેસ સમજવાનો છે કે અપીલની વ્યવસ્થાને સમજવા માટે આવો આપણે એક કેસ જોઈએ અને આ કેસમાં હકીકત એ હતી કે હવે આખો આપણે રતલામ નામની એક મ્યુનિસિપાલિટી છે એનો કેસ જોવાનો છે કે શું હતું ખરેખર એ લોકો કઈ અદાલતમાં ક્યારે ગયા બરાબર કેવી પરિસ્થિતિ ઊભી થાય છે ત્યારે એ ઉપલી અદાલતમાં જાય છે તો તેનો સહારો લે છે તો જોઈએ કે રતલામ મ્યુનિસિપાલિટીએ બનાવેલ નવા રોડની દક્ષિણ બાજુએ તો રતલામ મ્યુનિસિપાલિટીની વાત થાય છે કે એણે જે નવો રોડ બનાવ્યો છે એની દક્ષિણ બાજુએ કેટલાક મકાનો આવેલા છે હવે આ મકાનોની પાછળ અને કોલેજની હદ સાથે મ્યુનિસિપાલિટીનો જૂનો રોડ અને નવો રોડ સરકારી કોલેજને જોડતો હતો અને આ બંને વચ્ચેથી ગંદા પાણીનું જે નાળું છે જેને આપણે કહીએ ઓકળું કે જે ગંદુ પાણીમાંથી પસાર થતું હોય ગટરનું એ પસાર થતું હતું તેમાં રંગ રસાયણ કારખાનાના ગંદા પદાર્થો કે જેમાંથી રંગ રસાયણની ગંદી વાસ આવતી હતી તેમાં તેને બધાને નદી આ નાળામાં એવા પાણી છોડી દેવામાં આવતા હતા અને આ ગંદકીથી મોટી સંખ્યામાં મચ્છરો ઉત્પન્ન થતા હતા તે સાથે આ નાળાના કિનારા પર આજુબાજુ રહેનારા જાજરૂ પેશાબ પણ કરતા હતા હવે જો ત્યાં જે લોકો રહેતા હતા એને કેટલી તકલીફ થતી હશે કે એ નાળો છે એ ખૂબ ગંદો હતો એમાં રંગો રસાયણ વાળા કેમિકલ યુક્ત પાણી છે એ બધા કારખાનાઓ વાળા છે એમાં નિકાલ કરતા હતા અને આજુબાજુમાં જે રહેતા લોકો છે એને ખૂબ પરેશાની થતી હતી કારણ કે મચ્છરનો ઉપદ્રવ પણ વધી જતો હતો તો શું થાય છે જોઈએ કે રાજ્યનું આરોગ્ય ખાતું પણ ખૂબ મોટી સંખ્યામાં ઉત્પન્ન થતા મચ્છરોને અંકુશમાં રાખવા નિષ્ફળ ગયું હવે આ લોકો શું કરશે તો કે કોઈ પણ જગ્યાએ એના જે દાખલા તરીકે આપણે કહીએ કે અહીંયા મ્યુનિસિપાલિટી છે તો એણે એને નગરપાલિકામાં વાત કરેલી હોય અને ત્યાંથી એને આરોગ્ય ખાતાની વાત કરી હોય તો આગળ આરોગ્ય ખાતાવાળે શું કહ્યું હોય કે જે મચ્છરનો ઉપદ્રવ થાય છે ત્યાં દવાનો છંટકાવ કરવાની અને એવી બધી કામગીરી કરી હોય
ઘણી વાર એની ટૂંકમાં મોટો જે
વર્ષે 15 વર્ષે 10 વર્ષે એનો ચુકાદો હતો તો આ 10 વર્ષ સુધીમાં એને ઘણી વખત ત્યાં જવું પડતું હોય તો એનો સમયનો પણ એવા બગાડ થાય છે ત્યાર પછી ઘણો ખર્ચ પણ થતો હોય છે તો જો કોઈ ગરીબ આદમી વાંચવા લખવાનું જાણતો નથી તો તેનો આખો પરિવાર મજૂરીથી ગુજરાન ચલાવતો હોય અને તો અદાલતમાં જવાનું અને ન્યાય મેળવવાનું કામ તેના માટે ઘણું મુશ્કેલ હોય છે ઘણી વખત કોઈ ગરીબ નાગરિક હોય એને પોતાને ખાવાનું માંગ કરતા હોય અને કંઈક એવો અન્યાય થતો હોય તો એ લોકોએ કેસ દાખલ કરવો કોર્ટમાં જવું એના માટે ખૂબ જ મુશ્કેલ હોય છે તો આ બાબતને ધ્યાનમાં રાખીને જો આનો પણ સોલ્યુશન સરકારે આપેલું છે કે 1980 ના દશકમાં 1980 મિત્રો ખાસ યાદ રાખજો કેસા છે 1980 માં શું કર્યું છે તો કે સર્વોચ્ચ અદાલતે જાહેર હિતની અરજીની વ્યવસ્થાનો સ્વીકાર કર્યો છે 1980 માં જાહેર હિતની અરજી એટલે શું તો કે જાહેરમાં કોઈ વ્યક્તિ જાહેરમાં એટલે કે એક કરતા વધારે વ્યક્તિ અથવા તો કોઈ સંસ્થા છે બરાબર આ બધા મળી અને કેસ દાખલ કરી શકે છે આ રીતે સર્વોચ્ચ અદાલતે ન્યાય વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે તેવો પ્રયાસ કર્યો છે અને ન્યાયતંત્ર તરફથી કોઈ પણ વ્યક્તિ અથવા સંસ્થાને એવા લોકો તરફથી જનહિતની અરજી કરવાનો અધિકાર આપવામાં આવ્યો છે કે જેના અધિકારોનું ઉલ્લંઘન થઈ રહ્યું છે તો આ અરજી વડી અદાલત અથવા સર્વોચ્ચ અદાલતમાં જ કરી શકાય છે અને 1980 ના દાયકા પછી જાહેર હિતની અરજીની માધ્યમથી ઘણા બધા મુદ્દાઓ ઉકેલ ન્યાય અથવા એનો ન્યાય આપવામાં આવ્યો છે મજૂરોને અમાનવીય શ્રમથી મુક્તિ આપવા માટે જાહેર હિતની અરજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે બિહાર જેલમાં સજા ભોગવ્યા પછી પણ છોડી દેવામાં નથી આવ્યા તેવા કેદીઓને છોડવા માટે પણ જાહેર હિતની અરજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે જુઓ હવે જાહેર હિતની અરજી એટલે શું ખાસ એ તો પહેલા જોઈ લઈએ કે એક કરતા વધુ લોકોને જો કાંઈ પ્રશ્ન હોય તો એ દરેકે એક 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 જવાની જરૂર નથી કોર્ટમાં પણ બધા વતી બધાની સમૂહ મળી અને કેસ દાખલ કરી શકે છે એને કહેવાય જાહેર હિતની અરજી દાખલા તરીકે કોઈ એક સોસાયટી છે તો આ સોસાયટીની અંદર કંઈ એવું એને અન્યાય થાય છે અથવા તો કંઈ આજુબાજુમાંથી એવો એને ઘોંઘાટ થતો હોય કાયમી માટે અથવા તો એવું ખૂબ પ્રદૂષણ થતું હોય છે તો આ લોકો શું કરે છે તો કે એક એક વ્યક્તિ નહીં જાય પણ આખી સોસાયટી મળી અને કોર્ટમાં કેસ દાખલ કરે તો એને કહેવાય જાહેર હિતની અરજી તો અહીં મિત્રો આપણે આ પાઠ જે છે સર્વોચ્ચ અદાલતે પૂર્ણ કરીએ છીએ હવે આપણે સ્વાધ્યાય બુદ્ધિમાં વર્ક કરીએ હવે સ્વાધ્યાય પોથીમાં જુઓ પેજ નંબર 25 પર ચોથો પાઠ સર્વોચ્ચ અદાલત પહેલો પ્રશ્ન યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યા પૂરો નીચે આપણને ખાલી જગ્યા આપેલી છે આપણે ખાલી જગ્યામાં યોગ્ય શબ્દ જે આવતો હોય એ પૂરી અને ખાલી વાક્ય પૂર્ણ કરવાનું છે તો ચાલો જુઓ પહેલી જ ખાલી જગ્યા છે આપણા દેશની સર્વોચ્ચ અદાલત ખાલી જગ્યા શહેરમાં આવેલી છે તમને ખ્યાલ જ છે મિત્રો કયા શહેરમાં આવેલી છે હા વેરી ગુડ દિલ્હીમાં તો લખો અહીંયા દિલ્હી આપણા બંધારણે ખાલી જગ્યાને કારોબારી અને ધારાસભાથી સ્વતંત્ર રાખ્યું છે આપણા બંધારણે કોને કારોબારી અને ધારાસભાથી સ્વતંત્ર રાખ્યું છે તો કે ન્યાયતંત્રને તો અહીંયા લખો ન્યાયતંત્ર ત્યાર પછી ત્રીજી ખાલી જગ્યા મૂળભૂત હકોના પાલન માટેનો અધિકાર ખાલી જગ્યા અદાલત પાસે છે હવે મૂળભૂત હક જે છે આપણને બંધારણમાં આપવામાં આવેલા છે આ હક છે એનો પાલન કરવાનો અધિકાર કઈ અદાલત પાસે છે તો કે સર્વોચ્ચ અદાલત પાસે તો અહીંયા લખો સર્વોચ્ચ અદાલતના ચુકાદા અનુસાર નર્મદા યોજનાથી ત્યાં રહેતા લોકોના ખાલી જગ્યા અધિકારોનો ભંગ થશે નહીં આપણે નર્મદા યોજના વિશે જે ભણી ગયા એનો જે કેસ છે તેના વિશે અભ્યાસ કરી ગયા તો યાદ કરો કે કયા અધિકારોનો ભંગ એનો ન થાય તો કે મૂળભૂત અધિકારો તો લખો અહીંયા મૂળભૂત પાંચમી ખાલી જગ્યા છે દરેક વ્યક્તિ પોતાના ખાલી જગ્યા અધિકારોના રક્ષણ માટે અદાલતમાં જઈ શકે છે આપણને જે બંધારણની અંદર મૂળભૂત અધિકારો મળેલા છે તો એના રક્ષણ માટે દરેક વ્યક્તિ છે એ અદાલતનો સહારો લઈ શકે છે તો અહીંયા લખો
મૂળભૂત. છઠ્ઠા નંબરની ખાલી જગ્યા છે સર્વોચ્ચ અદાલતે ઈસવીસન ખાલી જગ્યાના દશકમાં ગરીબો માટે જાહેર હિતની અરજીની વ્યવસ્થા અમલમાં મૂકી છે. કઈ કયા વર્ષમાં? તો કે ઈસવીસન 1980માં. ત્યાર પછી જુઓ બીજા નંબરનો પ્રશ્ન છે, નીચે આપેલા વિધાનો પૈકી ખરા વિધાનની સામે ખરાની અને ખોટા વિધાનની સામે ખોટાની નિશાની કરો. તો ચાલો જુઓ, પહેલું જ વાક્ય છે, આપણા દેશની બધી અદાલતોમાં વડી અદાલતનું સ્થાન સૌથી ઊંચું છે. તો આ વાક્ય કેવું બનશે? ખોટું, કારણ કે સર્વોચ્ચ અદાલતનું સ્થાન સૌથી ઊંચું છે. તો આ વાક્ય બનશે ખોટું. ત્યાર પછી જુઓ બીજા નંબરનું વાક્ય છે, સર્વોચ્ચ અદાલતમાં માત્ર ચોક્કસ વર્ગની વ્યક્તિ જ ન્યાય મેળવવા અરજી કરી શકે છે. તો આ વાક્ય પણ ખોટું છે. સર્વોચ્ચ અદાલતમાં કોઈ પણ વ્યક્તિ છે એ ન્યાય મેળવવા અરજી કરી શકે છે. તો આ વાક્ય બનશે ખોટું. ત્રીજા નંબરનું વાક્ય છે, વડી અદાલત દેશમાં સર્વોચ્ચ સ્થાન ધરાવે છે. હવે મિત્રો યાદ કરો, હમણાં જ આપણે જોયું કે વડી અદાલત છે એ સર્વોચ્ચ નથી, પણ જે આપણે કહીએ ને કે સર્વોચ્ચ અદાલત અથવા તો સુપ્રીમ કોર્ટ છે એ સર્વોચ્ચ સ્થાન ધરાવે છે. તો આ વાક્ય પણ બનશે ખોટું. ચોથા નંબરનું વાક્ય છે, જાહેર હિતની અરજી વ્યવસ્થા એ પ્રજા માટે સૌથી મહત્વપૂર્ણ પગલું છે. આ વાક્ય કેવું છે? સાચું, કારણ કે જાહેર હિતની અરજી કરીએ એનાથી પ્રજાને ઘણો બધો ફાયદો થાય છે. તો આ વાક્ય બનશે સાચું. ત્યાર પછી જુઓ મિત્રો, ત્રીજા નંબરનો પ્રશ્ન છે, એમાં રતલામ મ્યુનિસિપાલિટીને કેસને ધ્યાનમાં રાખીને નીચેના વિધાનો જે છે એ ખરા છે કે ખોટા તે કહેવાના છે. આપણે જે આખો કેસ વિશે ભણી ગયા રતલામ મ્યુનિસિપાલિટીનો, બરાબર, એના વિશે જ અહીંયા આપણને વાક્ય આપેલા છે. જુઓ અહીંયા, રતલામ મ્યુનિસિપાલિટી આ કેસને જિલ્લાની અદાલતમાં લઈ ગઈ કારણ કે તે નીચેની અદાલતના ચુકાદાથી સંતોષ તેને થયો નહીં. આ વાક્ય કેવું બનશે? સાચું, કારણ કે એવું જ બનેલું હતું ને એમાં કે એને નીચેની અદાલતમાંથી સંતોષ ન થાય તો એની ઉપરની અદાલતમાં જઈ શકે છે. રતલામ મ્યુનિસિપાલિટી સર્વોચ્ચ અદાલતના ચુકાદાની વિરુદ્ધ વડી અદાલતમાં ગઈ. ફરીથી જુઓ, મ્યુનિસિપાલિટી જે છે એ સર્વોચ્ચ અદાલતના ચુકાદાની વિરુદ્ધ વડી અદાલતમાં ગઈ. ક્યારે? સર્વોચ્ચ અદાલતના ચુકાદાની વિરુદ્ધ વડી અદાલતમાં ન જઈ શકાય. તો આ વાક્ય કેવું બનશે? ખોટું. રતલામ મ્યુનિસિપાલિટી વિશેના ચુકાદામાં સર્વોચ્ચ અદાલતે વડી અદાલતના ચુકાદાને માન્ય રાખ્યો. તો આ વાક્ય પણ ખોટું બનશે, કારણ કે એને માન્ય નહોતો રાખ્યો. ત્યાર પછી જુઓ, ચોથા નંબરનો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર આપો. ચલો પહેલો જ પ્રશ્ન છે, દેશમાં કાયદાની જરૂર શા માટે છે? તો કે લોકોના હિત રક્ષણ અને કલ્યાણ માટે. તો લખો, લોકોના હિત રક્ષણ અને કલ્યાણ માટે દેશમાં કાયદાની જરૂર છે. ત્યાર પછી જુઓ બીજા નંબરનો પ્રશ્ન છે, આપણા ન્યાયતંત્રમાં ન્યાય આપવા માટે કેવી વ્યવસ્થા છે? આપણા ન્યાયતંત્રની અંદર કેવી આખી વ્યવસ્થા છે? તો કે તાલુકાની અદાલત, ત્યારથી ઉપરની જિલ્લા અદાલત, વડી અદાલત અને સર્વોચ્ચ અદાલત, એમ સળંગ એવી ખૂબ સરસ રીતે ગોઠવેલી ન્યાય વ્યવસ્થા છે. તો લખો, આપણા ન્યાયતંત્રમાં ન્યાય આપવા માટે તાલુકાની અદાલત, તાલુકાની અદાલતો, જિલ્લાની અદાલતો, વડી અદાલતો અને સર્વોચ્ચ અદાલત
એમ સળંગ અને સુગ્રથિત, સુગ્રથિત એટલે કે સારી રીતે ગોઠવાયેલું હોય તેવું, સુગ્રથિત વ્યવસ્થા છે. ત્યાર પછી જુઓ ત્રીજા નંબરનો પ્રશ્ન, આપણા દેશની બધી અદાલતોમાં કઈ અદાલતનું સ્થાન સૌથી ઊંચું છે? તો કે સર્વોચ્ચ અદાલતનું. તો લખો, આપણા દેશની બધી અદાલતોમાં સર્વોચ્ચ અદાલતનું સ્થાન સૌથી ઊંચું છે. ત્યાર પછી જુઓ ચોથા નંબરનો પ્રશ્ન છે, આપણા દેશમાં સર્વોચ્ચ અદાલતનો આરંભ ક્યારે થયો હતો? તો કે 28મી જાન્યુઆરી 1950 ના રોજ થયો હતો. તો લખો, આપણા દેશમાં સર્વોચ્ચ અદાલતનો પ્રારંભ 28 જાન્યુઆરી 1950 ના રોજ થયો. ત્યાર પછી જુઓ મિત્રો, પાંચમા નંબરનો પ્રશ્ન છે, સર્વોચ્ચ અદાલત કયા કયા વિવાદો ઉકેલવાનું કાર્ય કરે છે? તો કે નાગરિક અને નાગરિક વચ્ચેના, નાગરિક સરકાર વચ્ચેના, રાજ્ય અને કેન્દ્ર વચ્ચેના. તો લખો, સર્વોચ્ચ અદાલત, સર્વોચ્ચ અદાલત નાગરિક વચ્ચેના, નાગરિક અને સરકાર વચ્ચેના, રાજ્ય અને રાજ્ય વચ્ચેના રાજ્ય અને કેન્દ્ર વચ્ચેના વિવાદો ઉકેલવાનું કાર્ય કરે છે. ત્યાર પછી જુઓ છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે, નર્મદા બંધની ઊંચાઈ અંગે સર્વોચ્ચ અદાલતે કોની તરફેણમાં ચુકાદો આપ્યો હતો? તો કે જ્યારે નર્મદા બંધની ઊંચાઈ વધારવાની હતી ત્યારે સર્વોચ્ચ અદાલતે એ કેસ અંગે જે ચુકાદો આપ્યો હતો તો કોની તરફેણમાં? તો કે ગુજરાતની તરફેણમાં આપ્યો હતો. તો લખો, નર્મદા બંધની ઊંચાઈ અંગે સર્વોચ્ચ અદાલતે કોની તરફેણમાં? તો કે ગુજરાતની તરફેણમાં. તો લખો અહીંયા, ગુજરાતની તરફેણમાં ચુકાદો આપ્યો. ત્યાર પછી જુઓ મિત્રો, સાતમા નંબરનો પ્રશ્ન છે, આપણા બંધારણમાં ન્યાયતંત્રને કોનાથી સ્વતંત્ર રાખવામાં આવ્યું છે? તો કે આપણા બંધારણમાં ન્યાયતંત્રને સરકારના બીજા બે અંગ છે, હમણાં જ આપણે જોયું, કારોબારી અને ધારાસભાથી. તો લખો, આપણા બંધારણમાં ન્યાયતંત્રને કારોબારી અને ધારાસભાથી
સ્વતંત્ર રાખવામાં આવ્યું છે. ત્યાર પછી જુઓ, આઠમા નંબરનો પ્રશ્ન છે, ગરીબ લોકો ન્યાય મેળવી શકે એ માટે સર્વોચ્ચ અદાલતે કઈ વ્યવસ્થા કરી છે? તો કે ગરીબ લોકો ન્યાય મેળવી શકે એ માટે જાહેર હિતની અરજીની વ્યવસ્થા કરી છે, કે લોકો જાહેરમાં એકસાથે મળી અને અરજી કરી શકે. તો લખો, ગરીબ લોકો ન્યાય મેળવી શકે એ માટે સર્વોચ્ચ અદાલતે જાહેર હિતની અરજીની વ્યવસ્થા કરી છે. ત્યાર પછી જુઓ, નવમા નંબરનો પ્રશ્ન છે મિત્રો, જાહેર હિતની અરજી જો અયોગ્ય હોય તો વડી અદાલત કે સર્વોચ્ચ અદાલત શું કરે? હવે જાહેરમાં જે અરજી થયેલી છે જાહેર લોકો દ્વારા, તો આ અરજી જો અયોગ્ય હોય તો શું કરે અદાલત? તો કે કોઈ વ્યક્તિઓ એટલે જાજા વ્યક્તિઓ કરેલી હોય તો, અને કોઈ સંસ્થા દ્વારા કરેલી હોય તો એમને પણ દંડ કરવામાં આવે છે. તો લખો, જાહેર હિતની અરજી જો અયોગ્ય હોય તો વડી અદાલત કે સર્વોચ્ચ અદાલત અરજી કરનાર વ્યક્તિ કે પછી વ્યક્તિઓ, જો વધારે લોકોએ કરી હોય તો વ્યક્તિઓ કે કોઈ સંસ્થાએ કરી હોય તો સંસ્થાને દંડ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે આપણો ચોથો પાઠ જે છે સર્વોચ્ચ અદાલત તે પૂર્ણ કરીએ છીએ. તમે તમારી સાથે પોથીમાં ખૂબ સારા અક્ષરે દરેક પ્રશ્નના જવાબ લખજો. અસ્તુ. જય મામદેવ.